હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ અમેઝિંગ ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે વેજ ચીઝી સેન્ડવિચ વિથ મેયોનીઝ. તો ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, તેને બાફીને તેનો માવો બનાવી લીધો છે. 1 ક્યુબ ચીઝ છે, 1 મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે જેનું ચોપ કરેલું, 1 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે જેની ચોપ કરેલી, 2 નંગ મરચાં છે તેને પણ મેં ઝીણા ચોપ કરી લીધા છે. હવે એક બાઉલમાં આપણે બટેટા એડ કરીશું, બટેટાનો માવો એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં આ બધા વેજીટેબલ્સ એડ કરીશું. હવે આપણે ચમચા વડે સરસ મિક્સ કરી લઈશું સ્ટફિંગને, અને 1 ચમચી જેટલો ચાટ મસાલો મેં આમાં એડ કર્યો છે. અને અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરેલું છે. ત્યારબાદ આ સ્ટફિંગને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ, જેથી કરીને આ બધા શાકભાજી સરસ આમાં માવામાં મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, સેન્ડવિચ તો નાના બાળકો હોય કે મોટા હોય, ગમે તેને સેન્ડવિચ તો બહુ જ ભાવે છે. અને આ રીતે જો બનાવીને આપી હોય તો બાળકો હોય કે મોટા હોય બધા જ ખુશ થઈ જાય. તો પ્લીઝ એકવાર ટ્રાય કરી જોજો, આ રીતે ખૂબ જ સરસ બનશે. હવે આપણે આમાં મેયોનીઝ એડ કરીશું. લગભગ 2 ચમચી જેટલી એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેયોનીઝથી આમાં એકદમ સરસ ટેસ્ટ આવે છે, તો પ્લીઝ ટ્રાય કરી જોજો. ચાલો, સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં આ રીતે બ્રેડ લીધી છે, તેના પર સરસ સ્ટફિંગને પાથરી દેવાનું છે. ફરતે સરસ એકદમ પ્રેસ કરીને આ રીતે ચાલો, હવે તેના પર આપણે ચીઝ એડ કરીશું. ખમણી વડે તેને ખમણીને આ રીતે ફ્રેન્ડ્સ, અહીંયા મેં લગભગ પોણું ક્યુબ હોય ચીઝનું તે એડ કર્યું છે. તમારે જો આનાથી પણ વધારે એડ કરવું હોય તો કરી શકો છો. ઓકે, ચાલો, હવે આપણે બીજી બ્રેડ પણ આવી રીતે જ સ્ટફિંગ પાથરવાનું છે તેના પર.
તૈયાર છે. હવે આપણે આ બીજી બ્રેડ પર આ બ્રેડને આપણે આ રીતે પલટાવીને મૂકી દેવાની છે. હળવા હાથે પ્રેસ કરવાનો છે આ રીતે. ચાલો હવે આપણે એક પેનમાં લગભગ 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. નોનસ્ટિકની પેન છે, તેના પર આપણે આ રીતે સેન્ડવિચ મૂકવાની છે. ફ્રેન્ડ્સ, આ પેનને મેં પહેલાં જ ગરમ કરી લીધું હતું. હવે ગેસની ફ્લેમ મેં એકદમ ધીમી રાખી છે અને આ સેન્ડવિચને આપણે ઢાંકવાની છે અને 3 મિનિટ માટે આપણે શેકવાની છે. ચાલો 3 મિનિટ થઈ ગઈ છે. સેન્ડવિચની એક બાજુ સરસ શેકાઈ ગઈ હશે. ઉપર આપણે થોડું તેલ એડ કરીશું અને સેન્ડવિચને આ રીતે પલટાવી દઈશું. ફ્રેન્ડ્સ, આ જો એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગઈ છે એક બાજુ. હવે બીજી બાજુ પણ આ રીતે જ શેકવાની છે. તો ચાલો તૈયાર છે સેન્ડવિચ. તો તે છે ઇસ ચીઝી સેન્ડવિચ વિથ મેયોનેઝ. તો ફ્રેન્ડ્સ, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાર સુધી રજા આપો. આવજો.